નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8નું સમાજ. તેમાં આજે આપણે ભણવાનો છે પાઠ ત્રીજો. પાઠ ત્રીજો છે ભારતનું બંધારણ. તો ચાલો આપણે તેમાં સમજીએ. હેલી, પ્રિયાંશી અને સચિન તેમના પપ્પા અને મમ્મી સાથે ટીવીમાં વર્લ્ડ કપ 2011ની ફાઇનલ મેચ નિહાળી રહ્યા છે. શું કહે છે કે હેલી, પ્રિયાંશી અને સચિન છે એ તેમના પપ્પા અને મમ્મી સાથે છે એ ટીવી ઉપર વર્લ્ડ કપની 2011ની ફાઇનલ મેચ છે તે જોઈ રહ્યા છે. ભારત શ્રીલંકા વચ્ચે દિલધડક મેચ ચાલી રહી છે. તો કોની વચ્ચે મેચ ચાલી રહી હતી? તો કે ભારત અને શ્રીલંકા વચ્ચે છે તે મેચ ચાલી રહી હતી. વર્લ્ડ કપ ભારતને મળશે કે શ્રીલંકાની? લોકો એવું વિચારતા હતા કે ભારત જીતશે કે શ્રીલંકા જીતશે. વર્લ્ડ કપ છે એ ભારતને મળશે કે પછી શ્રીલંકાને મળશે? શ્રીલંકાનો સ્કોર જોતા ભારત માટે મુશ્કેલ જણાતું હતું. શ્રીલંકાનો સ્કોર છે એ ભારત કરતાં વધારે હતો. એટલે જો ભારતને જીતવું હોય તો એ ભારત માટે જીતવા માટે ઘણું બધું મુશ્કેલ હતું. પરંતુ ભારતીય કપ્તાન ધોનીની ફટકાબાજીથી ભારત વર્લ્ડ કપ જીતી ગયું. પછી છે તે ભારતીય કપ્તાન ધોની છે તે ફટકાબાજીથી એટલે કે ફટકાબાજીથી છે ભારત વર્લ્ડ કપ જીતી ગયું હતું. સર્વત્ર વિજયનો માહોલ છવાઈ ગયો હતો. એટલે બધી બાજુ છે એ વિજયનો માહોલ છવાઈ ગયો હતો. ટીવીમાં આ જોઈ હેલી બોલી ઉઠી, મમ્મી, આ અગાઉ ઇંગ્લેન્ડ ભારત વચ્ચે મેચ ટાઈ થઈ હતી. આ બધું ટીવીમાં જોતી હતી ત્યારે હેલી છે એ બોલે છે કે મમ્મી, કે અગાઉ છે તે ઇંગ્લેન્ડ અને ભારત વચ્ચે મેચ છે એ ટાઈ થઈ હતી. મેચ ટાઈ થઈ હતી એટલે કે બંનેના રન છે એ કેવા એક જ સરખા હતા. મેચ ટાઈ થવી એટલે શું એવું પૂછે છે કે મેચ ટાઈ થવી એટલે શું? ત્યારે એના મમ્મી નીતાબેન બોલે છે, હેલી, ક્રિકેટ જેવી લોકપ્રિય રમત માટે આઈસીસીએ ખૂબ જ વ્યવસ્થિત નિયમો બનાવ્યા છે. શું કહે છે કે હેલીને એમ કહે છે કે ક્રિકેટ જેવી લોકપ્રિય રમત, આપણી લોકપ્રિય રમત કઈ છે? તો કે ક્રિકેટ છે. તેની રમત માટે આઈસીસીએ ખૂબ જ વ્યવસ્થિત નિયમો બનાવ્યા છે. મેચ ટાઈ થવી એટલે મેચમાં બંને ટીમના સરખા જ રન થવા. મેચ ટાઈ થવી એટલે શું થાય? તો કે બંને ટીમના છે એક સરખા જ રન થવા. વળી ફૂટબોલ, હોકી, કબડ્ડી જેવી રમતોના પણ નિયમો છે. ખાલી ક્રિકેટના જ નિયમો છે એવું નથી, પરંતુ શું કહે છે કે ફૂટબોલ છે, હોકી છે, કબડ્ડી છે જેવી રમતોના પણ નિયમો હોય છે. એક રમતના આટલા બધા વ્યવસ્થિત નિયમો હોય તો પછી આવડા મોટા દેશનો વહીવટ ચલાવવો હોય તો નિયમની જરૂર પડે જ ને. શું કહે છે કે જો આ એક રમતના આટલા બધા વ્યવસ્થિત નિયમો હોય તો આપણે તો કે ભારત દેશ આવડો મોટો દેશ છે તો તેનો વહીવટ ચલાવવો હોય તો નિયમોની જરૂર પડે એમ. ત્યાર પછી આપણને નીચે આપેલું છે ભારતનું આમુખ, બંધારણનું છે આમુખ. અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, બિનસાંપ્રદાયિક, સમાજવાદી, લોકશાહી પ્રજાસત્તાક બનાવવા માટે તથા તેના બધા નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, વાણી, માન્યતા, ધર્મ અને પૂજાની સ્વતંત્રતા, પ્રતિષ્ઠા અને તકની સમાનતા તથા વ્યક્તિત્વના ગૌરવ તેમજ રાષ્ટ્રની એકતા અને અખંડિતતા માટે ભાઈચારો કેળવવાનો દ્રઢ સંકલ્પ કરીને અમારી બંધારણ સભામાં આજે 26 નવેમ્બર 1949ના દિવસે આ બંધારણ અપનાવીએ છીએ અને અમે અમારી જાતને સમર્પિત કરીએ છીએ. શું કહે છે કે 26 નવેમ્બર 1949ના દિવસે આ બંધારણને અપનાવીએ છીએ અને અમે અમારી જાતને શું કરીએ છીએ? તો કે સમર્પિત કરીએ છીએ. ત્યાર પછી આપણને નીચે કીધું છે કે કોઈ પણ દેશનું શાસન ચલાવવા માટે બનાવવામાં આવેલા નિયમોને વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે. શું કહે છે કે કોઈ પણ દેશનું શાસન ચલાવવું હોય તો તેના માટે બનાવવામાં જે નિયમ બનાવવામાં આવ્યા હોય તેને સંગ્રહને શું કહેવામાં આવે છે? દેશનું બંધારણ કહેવામાં આવે છે. બંધારણ લેખિત કે અલેખિત હોઈ શકે છે. શું કહે છે? બંધારણ છે એ લેખિત એટલે કે લખાણમાં પણ હોઈ શકે છે અને અલેખિત એટલે કે લખાણ વગરનું પણ હોઈ શકે છે. આપણા દેશમાં બંધારણની શરૂઆત આમુખથી થાય છે. આપણા દેશમાં બંધારણની શરૂઆત ક્યાંથી થાય છે? તો કે આમુખથી કરવામાં આવે છે. ત્યાર પછી આપણને આપેલું છે કે ભારતનું બંધારણ કઈ રીતે બન્યું. ભારતનું બંધારણ જે લોકતંત્ર, સમાજવાદ અને ધર્મનિરપેક્ષતા તથા રાષ્ટ્રીય અખંડિતતા જેવી રાષ્ટ્રીય લક્ષ્યોને આધારસ્તંભ છે. શું કહે છે કે ભારતનું બંધારણ છે એ શું? જે લોકતંત્ર એટલે કે લોકોનું આખું તંત્ર, સમાજવાદ, ધર્મ નિરપેક્ષતા તથા રાષ્ટ્રીય અખંડિતતા
જેવા રાષ્ટ્રીય લક્ષ્યોને આધારસ્તંભ એટલે કે આધારસ્તંભ છે, આધાર ઉપર છે. ભારત સ્વતંત્ર થવાની સાથે બંધારણ સભાની રચના કરવામાં આવી. જ્યારે આપણું ભારત છે એ સ્વતંત્ર થયું ત્યાં તેની સાથે ભારતના બંધારણ સભાની શું કરવામાં આવી હતી? રચના કરવામાં આવી હતી. બંધારણ સભાએ 9 ડિસેમ્બર 1946થી પોતાનું કાર્ય શરૂ કર્યું હતું. બંધારણ સભાએ પોતાનું કાર્ય ક્યાંથી ચાલુ કર્યું હતું? તો કે 9 ડિસેમ્બર 1946થી પોતાનું કાર્ય તેને ચાલુ કરી દીધું હતું. બંધારણ સભામાં કોણ કોણ હતા? તો કે વિદ્વાન નેતાઓ એક વિશિષ્ટ સમૂહ હતો. આખા બંધારણ સભામાં છે એ વિદ્વાન નેતાઓ છે તેનો એક વિશિષ્ટ એટલે કે સારું એવું સમૂહ હતો. આ નેતાઓની દીર્ઘદ્રષ્ટિ તથા રાજનૈતિક દ્રષ્ટિ બંધારણમાં સમાવિષ્ટ થાય છે. આ નેતાઓ છે તેની દીર્ઘદ્રષ્ટિ અને રાજનૈતિક દ્રષ્ટિ છે તેના બંધારણમાં સમાવિષ્ટ થાય છે. જવાહરલાલ નહેરુ, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, સરદાર વલ્લભભાઈ પટેલ, મૌલાના અબ્દુલ કલામ આઝાદ, પછી સરદાર બલદેવસિંહ જેવા નેતાઓને માર્ગદર્શન આપ્યું હતું. કયા નેતાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું? તો કે જવાહરલાલ નહેરુ, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, સરદાર પટેલ, મૌલાના અબ્દુલ કલામ, પછી શ્યામ પ્રસાદ મુખર્જી, સરદાર બલદેવસિંહ જેવા નેતાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ફ્રેન્ક એન્થોની તેમજ HP મોદી પણ પ્રતિનિધિત્વ કર્યું. એને પણ પ્રતિનિધિત્વ કર્યું હતું. અલ્લાદી કૃષ્ણસ્વામી અય્યર, ડૉક્ટર BR આંબેડકર એટલે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, KM મુનશી જેવા બંધારણના વિશેષજ્ઞો પણ આ સભાના મુખ્ય હતા સભ્યો. આ બધા છે તે પણ સભાના શું હતા? સભ્યો તરીકે હતા. સરોજિની નાયડુ તથા વિજયાલક્ષ્મી પંડિત જેવા મહિલા સભ્યો પણ હતા. તેમાં મહિલા સભ્યો પણ હતા. કોણ કોણ મહિલા સભ્ય હતું? તો કે સરોજિની નાયડુ અને વિજયાલક્ષ્મી પંડિત છે તે મહિલા સભ્યો પણ તેમાં હતા. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને બંધારણ સભાના અધ્યક્ષ તરીકે ચૂંટવામાં આવ્યા હતા. બંધારણ સભાના અધ્યક્ષ તરીકે કોને ચૂંટવામાં આવ્યા હતા? તો કે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને ચૂંટવામાં આવ્યા હતા. બંધારણનો ખરડો તૈયાર કરવા માટે ખરડા સમિતિ બનાવવામાં આવી હતી. શું કે છે? જ્યારે બંધારણનો ખરડો તૈયાર કરવો હતો ત્યારે ખરડા સમિતિ પણ બનાવવામાં આવી હતી. જેના અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર BR આંબેડકર હતા. તેના અધ્યક્ષ કોણ હતા? તો કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. બંધારણ સભાની 2 વર્ષ 11 માસ 18 દિવસમાં 166 બેઠક થઈ હતી. બંધારણ સભાની બેઠક કેટલી વખત થઈ હતી? તો કે બંધારણ સભાની બેઠક 2 વર્ષ 11 માસ અને 18 દિવસની અંદર 166 વખત બેઠક કરવામાં આવી હતી. જેમાં 26 નવેમ્બર 1949ના દિવસે બંધારણ સભાએ સમિતિ આપી હતી. શું કહે છે કે જ્યારે 26 નવેમ્બર 1949ના દિવસ હતો ત્યારે બંધારણ સભાએ શું કરવામાં આવી હતી? સમિતિ આપી હતી. જે 26 જાન્યુઆરી 1950થી અમલમાં આવ્યું હતું. તે અમલમાં ક્યારે આવ્યું હતું? તો કે જે 26 જાન્યુઆરી 1950થી તે અમલમાં આવ્યું હતું. ત્યાર પછી આપણને નીચે ફોટા આપેલા છે તે કોણ કોણ છે? તો કે બંધારણના ઘડવૈયાના ફોટા આપેલા છે. તો સૌથી પહેલાં છે મૌલાના આઝાદ, ડૉક્ટર ભીમરાવ આંબેડકર, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, સરોજિની નાયડુ, કનૈયાલાલ મુનશી, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલ અને અલ્લાદી કૃષ્ણસ્વામી અય્યર. આટલા છે તે આ લોકો છે તે બંધારણના ઘડવૈયા હતા. કોણ કોણ ઘડવૈયા હતા? તો આપણે પહેલાં જોઈ લઈએ કે મૌલાના આઝાદ હતા, ભીમરાવ આંબેડકર હતા, રાજેન્દ્ર પ્રસાદ હતા, સરોજિની નાયડુ હતા, પછી કનૈયાલાલ મુનશી, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલ અને અલ્લાદી કૃષ્ણસ્વામી અય્યર હતા. તો આપણે આ યાદ રાખવાનું છે કે આ લોકો છે તે બંધારણના ઘડવૈયા હતા. ત્યાર પછી હવે આપણે સામેના પેજ નંબર ઉપર જોઈએ કે બંધારણની શું જરૂર છે. બંધારણ ન હોય તો આપણને એવું કીધું છે કે આપણા દેશમાં જો બંધારણની જરૂરત શું છે અને જો બંધારણ ન હોય તો શું થાય. તો ચાલો હવે તે આપણે આગળ જોઈએ. બંધારણ વગર કોઈ દેશનું શાસન ચાલી શકે જ નહીં. જો બંધારણ ન હોય તો કોઈ દેશનું શાસન ચાલી શકતું જ નથી. બંધારણ વિના દેશમાં શાસનની કલ્પના થઈ શકે જ નહીં. જો બંધારણ જ ન હોય તો દેશમાં શાસન કેવી રીતના ચલાવવું તો તેની કલ્પના જ થઈ શકતી જ નથી. બંધારણથી કોઈ ઉદ્દેશો સિદ્ધ થાય છે. જો બંધારણ હોય તો આપણે જે ઉદ્દેશ હોય તે ઉદ્દેશને આપણે શું કરી શકીએ છીએ? સિદ્ધ કરી શકીએ છીએ. આ એક એવો દસ્તાવેજ છે કે જે આદર્શોને સૂત્રબદ્ધ કરે છે. આ બંધારણ છે એક છે એ એવો દસ્તાવેજ છે જે આદર્શો છે તેને સૂત્રબદ્ધ કરી દે છે. બંધારણ જ બતાવે છે કે આપણા દેશની સરકાર કઈ રીતથી
કઈ રીતની હશે. જો બંધારણ છે તો આપણે એવું કહી શકીએ કે બંધારણ એવું જ બતાવે છે કે આપણા દેશની સરકાર છે એ કઈ રીતની હશે, કઈ રીતથી તે પોતાનું કાર્ય કરતી હશે અથવા તો કઈ રીતથી ચાલતી હશે. તો બંધારણ છે તો તેના દ્વારા જ આપણને ખબર પડી શકે છે આપણા દેશનો વહીવટ કઈ રીતે ચાલશે. હવે શું કહે છે કે આપણા દેશનો વહીવટ છે તે કઈ રીતે ચાલશે. તો લોકશાહી શાસન વ્યવસ્થામાં આપણે આપણા નેતાને પસંદ કરીએ છીએ. લોકશાહી શાસન વ્યવસ્થા છે તો તેના દ્વારા આપણે આપણા નેતાને શું કરીએ છીએ, પસંદ કરીએ છીએ, જેથી આપણા વતી તે સત્તા સંભાળી શકે છે. તેથી તે છે આપણા વતી શું કરે છે, તે પોતાની સત્તા સંભાળી શકે છે. છતાં નેતાઓ સત્તાનો દુરુપયોગ ન કરે તે માટે ઉપાય બંધારણમાં છે. શું કહે છે, છતાં પણ આ લોકો નેતાઓ છે એ સત્તાનો દુરુપયોગ ન કરે તે માટેના ઉપાયો શેમાં છે, તો કે બંધારણમાં જ છે. આપણા બંધારણમાં એવા નિયમો કે જોગવાઈઓ છે જેથી શાસકો સત્તાનો દુરુપયોગ કરી શકે જ નહીં. આપણા બંધારણમાં છે કે એવા નિયમો રાખવામાં આવ્યા છે કે નિયમો અને જોગવાઈઓ એવા રાખવામાં આવ્યા છે જેથી આ બધા શાસકો છે એ સત્તાનો દુરુપયોગ કરી શકે જ નહીં. ભારતીય બંધારણમાં આવી ઘણી બધી જોગવાઈઓ છે. ભારતનું આખું બંધારણ છે તેમાં આવી ઘણી બધી જોગવાઈઓ કરવામાં આવી છે જેથી શાસકો છે તે પોતાની સત્તાનો દુરુપયોગ કરી શકે નહીં. ત્યાર પછી આપણને નીચે આટલું જાણવા આપ્યું છે તો ચાલો આપણે તે જાણીએ. ભારતના બંધારણમાં બ્રિટન, આયર્લેન્ડ, ફ્રાન્સ અને અમેરિકાના બંધારણની વિશેષતાઓનો શું કરવામાં આવે છે, સમાવેશ કરવામાં આવ્યો છે. ભારતનું બંધારણ એ વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે. ભારતનું બંધારણ છે એ વિશ્વનું સૌથી લેખિત બંધારણ છે. એટલે કે લેખિત એટલે કે લખાણ કરીને કરવામાં આવેલું બંધારણ છે. ત્યાર પછી આપણને નીચે આપેલું છે કે ભારતના બંધારણની મુખ્ય વિશેષતાઓ અને મુખ્ય વિશેષતાઓ કઈ કઈ છે. આપણને જો સૌથી પહેલાં નીચે ચિત્ર આપેલું છે તેમાં 3.3નું ચિત્ર છે તે કે મતદાન મથક. આપણે બધા છે તે તમે મત દેવા જાતા હશો, આપણે મતદાન કરીએ છીએ. તમે લોકો તો હજી મતદાન કરવા ન જાતા હોય પરંતુ તમારા મમ્મી પપ્પા છે તે મતદાન કરવા જાતા હોય છે. મતદાનમાં શું હોય છે, તમને લોકોને સ્કૂલે મતદાન કરવામાં આવે છે, શીખવાડવામાં આવે છે. તો તમે પણ મતદાન કરી શકો છો. જ્યારે તમે 18 વર્ષની ઉંમર થાય ત્યાર પછી તમે મતદાન કરી શકો છો. તો આપણને આ 3.3માં મતદાન મથક છે તેનું ચિત્ર આપેલું છે. ત્યાર પછી આપણને બાજુમાં આપેલું છે લોકશાહી શાસન પદ્ધતિ. તો ચાલો હવે આપણે જોઈએ લોકશાહી શાસન પદ્ધતિ. ભારતે લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી છે. ભારતે કઈ પદ્ધતિ અપનાવી છે, તો કે લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી છે. આપણા દેશમાં દર 5 વર્ષે સામાન્ય ચૂંટણી થાય છે. કેટલા વર્ષે સામાન્ય ચૂંટણી કરવામાં આવે છે, તો કે દર 5 વર્ષે સામાન્ય ચૂંટણી કરવામાં આવે છે. તેમાં 18 વર્ષથી ઉપરના મતદારો મત આપે છે. કેટલા વર્ષની ઉંમર પછી આપણે મત આપી શકીએ, તો કે 18 વર્ષની ઉંમરના લોકો છે તે મત આપી શકે છે. ચૂંટણી વગર લોકશાહીની કલ્પના થઈ શકતી જ નથી. જો ચૂંટણી કરવામાં ન આવે તો લોકશાહીની કલ્પના પણ આપણે કરી શકતા નથી. પોતાના પ્રતિનિધિઓની ચૂંટણીમાં દેશના તમામ લોકોની ભૂમિકા છે. દેશનો કોઈ પણ નાગરિક ચૂંટણી લડી શકે છે. આખા દેશમાં છે કોઈ પણ નાગરિક છે તે પોતાની ચૂંટણી તે લડી શકે છે. પછી તે ગમે તે ધર્મ, જાતિ, વર્ગ, સ્ત્રી હોય કે પુરુષ હોય. પછી શું કહે છે, તે ગમે તે ધર્મનો હોય, ગમે તે જાતિનો હોય, ગમે તે વર્ગનો હોય, સ્ત્રી હોય કે પછી પુરુષ હોય છે, તે કોઈ પણ નાગરિક છે તે પોતાની ચૂંટણી તે લડી શકે છે. તેમાં ચૂંટાયેલા સભ્યો 5 વર્ષ લોકોનું પ્રતિનિધિત્વ રજૂ કરે છે. તેમાં જે ચૂંટણીમાં જેટલા સભ્યો ચૂંટાયેલા હોય તે ચૂંટાયેલા સભ્યો છે તે 5 વર્ષ સુધી છે લોકોનું પ્રતિનિધિત્વ શું કરી શકે છે કે રજૂ કરે છે. નાગરિકના વિચાર, વાણી, અભિવ્યક્તિ અને ઈચ્છા પ્રમાણે ધર્મ પાળવાની સ્વતંત્રતા છે. શું કહે છે કે નાગરિકને છે તેનો પોતાની વિચાર, વાણી અને અભિવ્યક્તિ અને ઈચ્છા પ્રમાણે ધર્મ પાળવાની સ્વતંત્રતા છે. બધા લોકો છે એ પોતાનો ધર્મ છે એ જુદો જુદો પાળે છે. ત્યાર પછી નીચે આપેલું છે બિનસાંપ્રદાયિકતા. ધર્મનિરપેક્ષતા અને આપણને ચિત્ર 3.4માં બિનસાંપ્રદાયિકતાનું ચિત્ર આપેલું છે જે આપણે જોઈ શકીએ છીએ. ત્યાર પછી આપણને સામેના પાછળના પેજ નંબર ઉપર આપેલું છે કે ભારત એક બિનસાંપ્રદાયિક અથવા તો ધર્મનિરપેક્ષનો અને પ્રજાસત્તાક દેશ છે. ભારત છે એ કેવો દેશ છે, તો કે બિનસાંપ્રદાયિક, ધર્મનિરપેક્ષ અને પ્રજાસત્તાક દેશ છે. બિનસાંપ્રદાયિક એટલે દેશનું શાસન કોઈ સંપ્રદાયથી કે ધર્મની માન્યતાના આધારે ન ચાલે. બિનસાંપ્રદાયિક એટલે શું કીધું છે કે બિનસાંપ્રદાયિક એટલે દેશનું શાસન છે એ કોઈ સંપ્રદાયની કે ધર્મની માન્યતાને આધારે ચાલતું નથી.
સંપ્રદાયના આધારે એક કે બીજા નાગરિક વચ્ચે ભેદભાવ કે પક્ષપાત રાખાતો ન હોય. શું કહે છે કે સંપ્રદાય એટલે શું કહે છે? તો કે સંપ્રદાય એટલે કે એક કે બીજા નાગરિક વચ્ચે ભેદભાવ કે પક્ષપાત રાખવામાં આવતો ન હોય. દરેક નાગરિકને પોતપોતાનો ધર્મ પાળવાની, માન્યતા ધરાવવાની અને તેનો પ્રચાર કરવાની સ્વતંત્રતા છે. આપણા ભારતમાં છે તે દરેક નાગરિકને પોતપોતાનો ધર્મ પાળવાની અને માન્યતા ધરાવવાની અને તેને પ્રચાર કરવાની સ્વતંત્રતા તેની પાસે છે. ત્યાર પછી આપણને નીચે આપેલું છે પ્રજાસત્તાક. તો પ્રજાસત્તાક એટલે કે રાજ્યના વડા, રાષ્ટ્રપ્રમુખ, વંશ પરંપરાગત અમુક કુટુંબની વ્યક્તિ ન હોય. શું કહે છે કે પ્રજાસત્તાક એટલે શું કીધું છે કે રાજ્યના વડા અથવા તો રાષ્ટ્રપ્રમુખ વંશ પરંપરાગત અમુક કુટુંબની વ્યક્તિ ન હોય. તેઓ લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ચૂંટાયેલી હોય છે. લોકો પાસેથી પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સત્તા પ્રાપ્ત કરનાર સરકાર. શું એટલે લોકો પાસેથી પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે શું કરવાની હોય? સત્તા પ્રાપ્ત કરનાર સરકાર એટલે શું કહેવામાં આવે છે? પ્રજાસત્તાક. આપણી રાજ્ય વ્યવસ્થામાં આપણે પ્રજાસત્તાક લોકશાહી સ્વીકારેલ છે. એટલે કે આપણે રાજ્ય વ્યવસ્થામાં વિશિષ્ટ હકો ધરાવતા કોઈ વર્ગ હાથમાં નથી. શું કીધું છે કે આપણી રાજ્ય વ્યવસ્થામાં આપણે પ્રજાસત્તાક લોકશાહી સ્વીકારેલી છે. એટલે કે આપણે ત્યાં રાજ્ય વ્યવસ્થા વિશિષ્ટ હકો ધરાવતા કોઈ વર્ગ હાથમાં જ નથી, પરંતુ રાજ્યતંત્રમાં તમામ હોદ્દાઓ ધર્મ, જાતિ કે સ્ત્રી પુરુષના કોઈ પણ ભેદભાવ વગર કોઈ પણ નાગરિક માટે ખુલ્લા રહે છે. શું પરંતુ રાજ્યતંત્રના તમામ હોદ્દાઓ છે તે લોકોના બધા જ હોદ્દાઓ છે ધર્મ, જાતિ કે સ્ત્રી પુરુષના કોઈ પણ ભેદભાવ વગર કે સ્ત્રી કે પુરુષમાં કંઈ પણ ભેદભાવ કર્યા વગર જ નાગરિક તે માટે ખુલ્લા રહે છે. ત્યાર પછી આપણને નીચે આટલું જાણવા આપેલું છે કે રેકડી ચલાવતો મજૂર કે શાકભાજી વેચતી બહેન પણ ગામના સરપંચ બની શકે છે. કડિયા કામ કરનાર મંજીભાઈ ધારાસભાની ચૂંટણી લડ્યા અને ચૂંટાઈને ધારાસભ્ય બન્યા. ત્યાર પછી આપણને નીચે આપેલું છે કે કેન્દ્ર સરકારની નીચે શું છે? તો કે રાષ્ટ્રપતિ છે તેની નીચે 3 વ્યક્તિ કામ કરે છે. ધારાસભા એટલે કે સંસદ, કારોબારી અને ન્યાયતંત્ર. ધારાસભા એટલે કે સંસદ, તેની નીચે પણ લોકસભા અને રાજ્યસભા છે. અને કારોબારીની નીચે છે વડાપ્રધાન એટલે કે મંત્રીમંડળ. અને ન્યાયતંત્રની નીચે છે સર્વોચ્ચ અદાલત. જેવી રીતના કેન્દ્ર સરકાર છે એવી જ રીતના રાજ્ય સરકાર પણ છે. તો ચાલો આપણે તે જોઈએ. ચાલો હવે આપણે રાજ્ય સરકાર છે તેની નીચે રાજ્યપાલ છે. તેની નીચે 3 વ્યક્તિ ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. રાજ્યપાલની નીચે કેટલા વ્યક્તિ છે? તો કે 3. તો કે ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. કારોબારીની નીચે છે સ્થાનિક પ્રશાસન. તેની નીચે વળી પાછા 2 વ્યક્તિ છે, પંચાયતી રાજ અને મહાનગરપાલિકા અને નગરપાલિકા. ત્યાર પછી આપણને સામેના પેજ નંબર ઉપર આપેલું છે કે 3.5 છે સરકારના કાર્યો. તો સૌથી પહેલું શું છે? તો કે કાયદો ઘડે છે, પ્રતિનિધિઓ છે, લોકમત છે, પછી કાયદાનું પાલન અને કાયદાનું અમલીકરણ. આ છે તે સરકારના કાર્યો આપેલા છે. ત્યાર પછી આપણને આપેલું છે કે ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર એ કેન્દ્ર સરકારના અંગો છે. શું કહે છે કે ધારાસભા છે, કારોબારી છે અને ન્યાયતંત્ર છે તે શું? કેન્દ્ર સરકારના અંગો છે. સંસદ કાયદાઓ ઘડવાનું, મંત્રીમંડળ આ કાયદાઓને અમલ કરવાનું અને ન્યાયતંત્ર એ કાયદાઓનું અર્થઘટન કરવાનું અને ન્યાય આપવાનું કામ કરે છે. સંસદ શું કરે છે? તો કે કાયદો ઘડવાનું કામ કરે છે. મંત્રીમંડળ છે એ કાયદાને અમલ કરવાનું કામ કરે છે. અને ન્યાયતંત્ર છે તે કાયદાનું અર્થઘટન કરવાનું અને ન્યાય આપવાનું કામ કરે છે. ત્યાર પછી આપણને નીચે આપેલું છે કે સંઘ રાજ્ય. ભારત એક સંઘ રાજ્ય છે. એટલે કે ઘટક રાજ્યોનો બનેલો સંઘ, જેમાં કાયદા ઘડવા માટે કેન્દ્રના વિષયો, રાજ્યના વિષયો અને સંયુક્ત વિષયો નક્કી થયેલા છે. ભારત એક શું છે? તો કે સંઘ રાજ્ય છે. સંઘ રાજ્ય એટલે કે ઘટક રાજ્યોનો બનેલો સંઘ, જેમાં કાયદા ઘડવા માટે કેન્દ્રના વિષયો હોય છે અથવા તો રાજ્યના વિષયો તેમજ સંયુક્ત વિષયો નક્કી થયેલા છે. દેશની સંસદ સંઘ યાદીના વિષયો પર જ કાયદા ઘડે છે. દેશની સંસદ છે એ જે સંઘ યાદીના વિષયો છે તેના ઉપર જ તે કાયદા ઘડે છે. તે સમગ્ર દેશને લાગુ પડે છે. પોતે જે કાયદા ઘડે છે તે આખા દેશને લાગુ પડે છે. ત્યાર પછી આપણને નીચે આપેલું છે કે મૂળભૂત અધિકારો. ભારતના મૂળભૂત અધિકારો અને સ્વતંત્રતાનો સમાવેશ કરવામાં આવ્યો છે. ભારતમાં શું કહે છે કે બંધારણમાં મૂળભૂત અધિકારો અને સ્વાતંત્ર્યનો શું કરવામાં આવેલો છે? સમાવેશ કરવામાં આવેલો છે.
તેમાં ખાસ તો બંધારણીય ઇલાજોનો અધિકાર આપવામાં આવે છે, જેને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણના આત્મા સમાન ગણાવ્યો છે. તો આ પાઠ આપણે અહીં પૂરો થાય છે. તો આપણે આ ભારતનું બંધારણ પાઠ 3 તેમાં જોયું કે ભારતનું બંધારણ કઈ રીતે કરવામાં આવ્યું અને તેમાં કયા કયા નિયમો બનાવવામાં આવ્યા હતા તે આપણે આમાં જોયું. તો ચાલો હવે પછીનો પાઠ છે તે આપણે પછીના વિડીયોમાં જોશું.